વિડીયો વો લોકો વાસ્તે છે જે લોકો MHS નો જિંજર હની સમજીને બીજું કંઈ મંગાવી લે છે ઓનલાઈન વોટ્સએપ મેસેजेस देखीने અને પછી મને ફોન કરે છે મારા कहीं से नंबर निकालने के डॉक्टर साहब आपने जो जिंजर हनी भेजा है उसमें इतना मजा नहीं आया। तो मजा कैसे आएगा, क्योंकि હમણાં મને શરદી થઈ ગઈ છે તો મને સમજમાં આવી રહ્યું છે કે એક વેરી કોમન ડિફરન્સ મેં ટેસ્ટ બી કરી ચૂકો છું। તો જિંજર હનીની સૌથી બેસ્ટ નિશાની શું છે કે જ્યારે આપ એને ગરમ પાણીમાં નાખો છો एंड जस्ट स्मेल इट तो आपने एक रियल अरोमा आवશે જિંજરનો। એસેન્સની સ્મેલ નહીં આવે, એસેન્સની સ્મેલમાં और જિંજરના રિયલ અરોમામાં ઘણું ફરક છે। તો જીવારે લો તો એકવાર જરૂર આ ચેક કરી લેજો। થેન્ક યુ વેરી મચ।